नमस्कार, स्पेशल रिपोर्ट में आपनु स्वागत छे। हूँ छु रिंकल। रशिया अने युक्रेन वच्चे चाली रहेलो संघर्ष हवे दुनियाना देशों माटे चिंतानो विषय बनी गयो छे। कारण के जेवी रीते दिवसे ने दिवसे बन्ने देश वच्चे तनाव वधी रह्यो छे, तेनाथी अन्य देशों ने आशंका छे के बन्ने देश वच्चे गम्मे त्यारे जंगनुं एलान थई जशे। अने जो आवुं थशे तो एक बाद एक बन्ने देशना सहयोगी देशों पण आ जंगमां जोडाई जशे। अने तेवामां रशिया अने युक्रेन वच्चेनो आ संघर्ष त्रीजा विश्वयुद्धने आमंत्रण आपी शके छे। त्यारे आजे आज मुद्दे जोईए स्पेशल रिपोर्ट, विश्वयुद्धनी तैयारी। रशिया अने युक्रेन वच्चे टकराव। शु युक्रेन बनशे दुश्मनीनु शिकार? शु फरी टकराशे बे महाशक्तिओ? रशिया अमेरिका वच्चे महायुद्धना भणकारा। अमेरिका अने रशिया वच्चे वधेलो तनाव गमे त्यारे युद्धमां फेरवाई शके छे। रशियाना पाड़ोशी देश युक्रेन ने लई अमेरिका अने रशिया न मात्र आमने सामने आवी गया छे, पण युक्रेन माथी महायुद्धना भणकारा स्पष्ट संभळाई रह्या छे। रशियाए युक्रेननी सरहद पर रोबोट टैंकनी साथे साथे एंटी एर डिफेंस मिसाइल पण तैयार करी दीधा छे। रशियानी ताकतवर सेना अटैक माटे तैयार। ब्रिटननी चेतवणीथी शुरू थशे विश्वयुद्ध। युक्रेन मुश्किलियों नो करी शक्षे सामनो। Like a gun to the head of Ukraine, and we don't think that Ukraine should have to live with a loaded gun to its head. યુરોપમાં મહાયુદ્ધના ભણકારા વાગવા લાગ્યા છે। સ્થિતિ એવી છે કે ગમે ત્યારે યુક્રેન અને રશિયા એકબીજા પર તૂટી પડે। યુરોપિયન દેશ તરફ યુક્રેનનું વલણ રશિયાને જરા પણ પસંદ નથી। અમેરિકા અને યુરોપીય સંઘના યુક્રેન સાથેના સંબંધ પોતેને પચાવી શકતા નથી, તો સાથે જ પૂર્વ યુરોપમાં નાટોની વધતી સૈન્ય શક્તિના કારણે રશિયા ગુસ્સાથી લાલચોળ થયું છે। युक्रेन सरकारे पोताना रिपोर्ट में जणाव्यु छे कि रशियाना 1,27,000 सैनिकोए युक्रेन सरहद पर घेराबंदी करी दीधी छे, जेमांथी 1,06,000 सैनिक जमीनी स्तरे हुमलो करवा माटे तैयार बैठा छे, ज्यारे 26,000 सैनिकोने हवाई अने दरियाई मार्गे हुमलो करवा तैयार रहेवाना आदेश अपाया छे। અમેરિકાએ યુરોપમાં નાટો સેનાને મજબૂત કરવા માટે જેવા 8,500 અમેરિકી સૈનિકોને એલર્ટ પર રાખ્યા, કે બીજા જ દિવસે રશિયાએ પણ યુક્રેન પાસે ક્રામિયાની અંદર 6,000 સૈનિકોને મોકલીને યુદ્ધાભ્યાસ શરૂ કરી દીધો। રશિયન મંત્રાલયના જણાવ્યા અનુસાર આ યુદ્ધાભ્યાસમાં લડાકુ જેટ, બોમ્બ વર્ષક વિમાન જોડાયા, સાથે જ કાળા સાગરમાં જંગી જહાજોએ પણ લાઈવ ફાયરિંગ કરીને પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું। We agreed that we would respond in unison to any Russian attack on Ukraine. Yeah. In unison,
by imposing coordinated and severe economic sanctions, heavier than anything we have done before against Russia. And we agreed on the necessity of finalising these measures as swiftly as possible in order to maximise their deterrent effect. We in the UK will not hesitate to toughen our national sanctions against Russia in response to whatever President Putin may do, and the House will soon hear more on this from my right honourable friend, the Foreign Secretary. We've already declassified compelling intelligence exposing Russian intent to install a puppet regime in Ukraine. બ્રિટનના પ્રધાનમંત્રી બોરિસ જોન્સને ચેતવણી આપી છે કે જો રશિયા યુક્રેન પર હુમલો કરશે તો બીજા વિશ્વયુદ્ધ પછીની સૌથી વધારે તબાહી દુનિયા જોશે. ત્યારે પશ્ચિમી દેશ આ તબાહીને રોકવા માટે તમામ પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ રશિયાને લઈ બ્રિટને આપેલા આ નિવેદનને પુતિન પણ હલકામાં લેવાની ભૂલ ક્યારેય નહીં કરે. કારણ કે બ્રિટને માત્ર નિવેદન નથી આપ્યા, પરંતુ રશિયા સામે ટક્કર લેવા માટે યુક્રેનને મોટી સંખ્યામાં અત્યાધુનિક એન્ટી ટેન્ક મિસાઇલ મોકલી છે. રક્ષા વિશેષજ્ઞોનું માનવું છે કે રશિયા સૌથી પહેલા યુક્રેન પર ટેન્કની મદદથી જ હુમલો કરશે. लेकिन जिस तरीके से पूरी दुनिया इसमें इन्वॉल्व होती चली जा रही है, लोग साइड लेते चले जा रहे हैं, ये अपने आप में चिंताजनक बात है. और न केवल उन दोनों देशों के लिए बल्कि इवन वर्ल्ड के लिए ये काफ़ी खराब सिचुएशन है. पुतिन मुझे लगता है काफ़ी सेंसिबली काम अगर करें तो इस सिचुएशन को अभी भी सेव किया जा सकता है. हालांकि काफ़ी लेट हो गई है सिचुएशन, चीज़ें एस्केलेट हो गई हैं. So Putin will also find it very difficult કે વો ઇસમેં પીછે હટ. રશિયાના સહયોગી દેશ બેલારૂસને પણ ચેતવણી આપી છે કે જો તે રશિયાને યુક્રેન પર આક્રમણ કરવામાં મદદ કરશે તો ત્યાંની સરકારે ગંભીર સ્થિતિનો સામનો કરવો પડશે. તો સાથે જ જો બાઇડને પોતાની રાષ્ટ્રીય સુરક્ષા ટીમ સાથે બેઠક કરીને તે વાત પણ સ્પષ્ટ કરી છે કે અમેરિકા યુક્રેનમાં પોતાના સૈનિકો અથવા નાટોની સેનાને મોકલવાનો કોઈ પ્લાન નથી કરી રહ્યો, કારણ કે અમેરિકા પણ એ સારી રીતે જાણે છે કે રશિયા પર વધારે દબાણ ઊભું કરવું તે તેમના માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. પરંતુ હાલમાં યુક્રેન કે ઉપર એક્શન કરને કે બાદ જો ધમકી અમેરિકા રૂસ કો દે રહા હૈ કે અગર રૂસ નહીં માના તો ઉસકે ઉપર કાફી બડી માત્રા મેં પ્રતિબંધ લગાએ જાયેંગે. લેકિન સાથ હી સાથ મેં એક બડા થોડા બેલેન્સ સા એક સ્ટેટમેન્ટ ભી આ રહા હૈ કે વો અનુપાત કે મુતાબિક લગાએ જાયેંગે. મેં નહીં માનતા કે રૂસ ઇસ તરહ કે કિસી પ્રતિબંધો સે ડરને વાલા હૈ. જહાં તક ઇમ્પોર્ટ કા સવાલ હૈ, જો જો ચીજ રશિયા કો અમેરિકા દેને સે મના કર રહા હૈ વો ચીન રશિયા કો દે રહા હૈ. લિહાઝા નુકસાન દેખા જાય તો અમેરિકા કા હી. ભણકારા વચ્ચે યુક્રેનમાં અફરાતફરી જેવો માહોલ છે. યુક્રેન સરકારે દાવો કર્યો છે કે રશિયાની ગુપ્તચર એજન્સી તેમના દેશના ઘણા જ મોટા નેતાઓને પોતાના તરફ કરી ચૂકી છે અને તેમની મદદથી જ રશિયા હાલની સરકારને પાડીને એક એવી સરકાર બનાવવાના પ્રયત્ન કરી રહ્યું છે જે પુતિનના ઇશારા પર કામ કરે. रूस बिल्कुल नहीं चाहता कि किसी भी प्रकार से यूक्रेन रूस से अलग होकर के और जो यूरोपियन कंट्रीज हैं या नेटो कंट्रीज हैं उनके पाले में चला जाए. इसके लिए साम दाम दंड भेद जो करना पड़े वो रूस करेगा. लिहाजा आने वाले जो चुनाव है उनके अंदर भी रूस चाहता है कि वो अपने हिसाब से गणित को बैठा के और पासा पलटे और उनका जो फेवर वाली पार्टी है नाशी पार्टी वो सत्ता में आ जाए. સપ્ટેમ્બર 2021માં એક સર્વે થયો હતો જેમાં 81% લોકોએ પુતિનનો વિરોધ કર્યો હતો, તો સામે માત્ર 15% જ પુતિનના વખાણ કર્યા હતા. ભલે યુક્રેનમાં પુતિનના સમર્થકોની સંખ્યા ઓછી હોય, પરંતુ 15% લોકો પણ જો પુતિનના સમર્થનમાં છે તો તે વાત તો સ્પષ્ટ છે કે યુક્રેન પર રશિયા પોતાના શીર્ષ નેતૃત્વની છાપ છોડી રહ્યું છે. સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે સમય થયો છે એક વિરામનો.
હાલમાં રશિયા અને યુક્રેન વચ્ચે ઉકળતા ચરું જેવી સ્થિતિ છે. ગમે ત્યારે બંને દેશ વચ્ચે જંગ ચાલુ થઈ શકે છે. ત્યારે બધા જ જાણે છે કે યુક્રેન રશિયા સામે લડવા માટે સક્ષમ નથી અને તેવા સમયે અમેરિકા અને બ્રિટન જેવા દેશ યુક્રેનને મદદ કરવા માટે ખુલીને આગળ આવ્યા છે. રશિયા કરશે યુક્રેન પર હુમલો. યુક્રેન આપશે રશિયાને ટક્કર. રશિયા સામે લડવા યુક્રેન છે સક્ષમ. રશિયા અને યુક્રેન વચ્ચે હાલ સ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે. તેવામાં જો રશિયા અને યુક્રેન વચ્ચે જંગનું એલાન થયું તો સ્વાભાવિક છે કે યુક્રેન પર રશિયા ભારે પડશે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ 2022 અનુસાર 140થી વધુ દેશમાં રશિયા પોતાની સૈન્ય તાકાતમાં બીજા નંબરે છે. રશિયાના પરમાણુ હથિયાર અને વાયુસેના સૌથી ઘાતક માનવામાં આવે છે. રશિયાની ગ્રાઉન્ડ ફોર્સ, એરોસ્પેસ ફોર્સ અને નૌસેના યુક્રેનથી ઘણી જ તાકાતવર છે. અમેરિકી વિદેશ નીતિ અનુસંધાન સંસ્થાનના ફેલો રોબ લીનું માનીએ તો રશિયા પોતાના એન્સ્કેન્ડર બેલેસ્ટિક મિસાઇલથી યુક્રેનને દૂરથી જ તબાહ કરી શકે છે. રશિયા પાસે એટલા આધુનિક હથિયારો છે કે જે એક જ દિવસમાં હજારો લોકોનો ખાતમો કરી શકે છે. सैनिकों का तो कोई कंपैरिजन है ही नहीं, लेकिन अगर एयरक्राफ्ट की भी बात करें तो तकरीबन अगर यूक्रेन के पास 100 एयरक्राफ्ट हैं तो रशिया के पास मोर देन 1500 एयरक्राफ्ट हैं. हेलीकॉप्टर्स जो हैं वो अगर 30 हैं यूक्रेन के पास तो रशिया के पास 550 से ज़्यादा हेलीकॉप्टर हैं. टैंक्स अगर यूक्रेन के पास सिर्फ 250 हैं और रशिया के पास मोर देन 12,000 हैं. इसी तरह अगर हम गन्स की बात करें, आर्टिलरी गन्स की बात करें तो यूक्रेन के पास 2,000 से 2,200 गन्स हैं, तो रशिया के पास 7,500 से ज़्यादा गन्स हैं. રશિયાની ગ્રાઉન્ડ ફોર્સ કેટલી તાકાતવર છે તેનો અંદાજો એ વાત પરથી જ લગાવી શકાય છે કે રશિયાના 2,80,000 સૈનિકોમાંથી 55% એવા સૈનિકો છે જે ક્યારેય રજા લેતા નથી. આ તમામ સૈનિક 365 દિવસ દુશ્મનને જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર રહે છે. બસ એટલે જ ન માત્ર અમેરિકા પરંતુ બ્રિટન સહિત ઘણા યુરોપિયન દેશ ખુલીને યુક્રેનને સમર્થન આપી રહ્યા છે. રશિયાના વિસ્તારને રોકવા અને તેના દબદબા પર અંકુશ લગાવવા માટે આ તમામ દેશ યુક્રેનના હાથ મજબૂત કરવાની કસમ આપી ચૂક્યા છે. તારીખમાં તકરીબન 30 થી 40 કન્ટ્રીઝ એસે જરૂર હૈ જો યુક્રેન કો સપોર્ટ કર રહે હૈ નેટો એલાઈઝ કી વજહ સે, બીકોઝ યુએસ, બ્રિટેન ઓર નેટો કન્ટ્રીઝ જબ એક તરફ સાઈડ લેને લગતે હૈ તો કાફી ઇક્વેશન્સ બદલ જાતી હૈ.
और जहाँ तक रशिया का सवाल है, उसका सो कॉल्ड दिखने वाला फ्रेंड चाइना और इवन टर्की और पाकिस्तान, अगर इन कंट्रीज़ की भी बात करें तो वो रशिया की साइड लेना ज़रूर पसंद करेंगे, लेकिन दे विल बी अ फेंस सिटर। वो अभी इस तरह का कोई क्लियर कट साइडिंग नहीं कर रहे हैं। યુક્રેનની સરહદ વટાવી ચૂકેલા રશિયાના ટેન્ક, જથ્થાબંધ રોકેટ લોન્ચર અને લાખો સૈનિકોનો ખડકલો એ સ્પષ્ટ સંદેશ આપી રહ્યો છે કે ત્રીજા વિશ્વયુદ્ધનું સંકટ વધી ચૂક્યું છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું વર્ષોથી ચાલી રહેલો સંઘર્ષ યુદ્ધમાં ફેરવાઈ શકે છે. હાલ આખી દુનિયામાં ચર્ચા છે કે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થવાનો ખતરો છે. દરેક જગ્યાએ એ જ સવાલ છે કે શું રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન કોઈ પણ સંજોગોમાં માત્ર યુદ્ધ જ ઈચ્છી રહ્યા છે. તેવામાં જો રશિયા અને યુક્રેનની જંગ વચ્ચે વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું તો કોરોના મહામારી પછી વિશ્વના દેશોને આ સૌથી મોટો આર્થિક ફટકો હશે. તો સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.